2019 ના વર્ષમાં તક્ષશિલા દુર્ઘટના બાદ હવે નવા વર્ષ 2020 માં પણ ફાયર બ્રિગેડ દ્વારા ફાયર સેફ્ટીને લઈ કડક હાથ કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરમાં ફાયર સેફ્ટીના અભાવને લઈ સીલ મારવાની કામગીરી ઘણા સમયથી ચાલુ હોવા છતાં પણ સ્કૂલ, શોપિંગ મોલ અને સિનેમા હોલ સહિતની ઇમારતોમાં ફાયર સેફ્ટીના સાધનો ન મૂકવામાં આવતા સીલની કામગીરી કરવામાં આવી રહી છે. અમુક જગ્યાએ એકવાર સીલ મરાયા બાદ પણ ફાયર સેફ્ટીના સાધનો ન ઊભા કરતા ફાયર બ્રિગેડે ફરીથી સીલ માર્યું હતું. મળતી માહિતી અનુસાર ફાયર બ્રિગેડ દ્વારા વહેલી સવારથી સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારમાં અદરાયેલી કામગીરીમાં અડાજણ વિસ્તારમાં આવેલ નિશાલ શોપિંગ સેન્ટરની 145 દુકાન અને ઓફિસને ફરી સીલ મારી દેવામાં આવ્યા હતા. અગાઉ પણ ગત 17 સપ્ટેમ્બર 2019 રોજ સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. તેમ છતાં પણ ફાયર સુવિધા ઉપલબ્ધ ન કરાતા ફરી સીલ કરાઈ હતી. રિંગરોડ વિસ્તારમાં આવેલ જગદંબા માર્કેટ 48 દુકાન સીલ કરાઈ હતી. સાથે જ ધી ગ્લોબલ ઇન્ડિયન સ્કૂલ તથા કિડ્સ એપલ નર્સરી સ્કૂલ ડિંડોલી સીલ કરાઈ હતી. કતારગામ વેડ વિસ્તારમાં આવેલ સિનેમા હોલને પણ સીલ મારી દેવામાં આવ્યું હતું. જ્યારે ભટાર વિસ્તારમાં આવેલ SNS ઇન્ટેરિયો બિઝનેસ કોમ્પ્લેક્સ સીલની સાથે વરાછામાં મેવાડ સ્કૂલ સીલ કરી ફાયર બ્રિગેડે સિંગોલીની મોટી કામગીરી હાથ ધરી છે, જેમાં અલગ અલગ ફાયર બ્રિગેડના કર્મચારીઓની ટીમ જોડાઈ હતી. અશ્મિતા પટેલ, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.